અમારા ઘરની ચાલ હતી અને એ ચાલ કે મને આપો ઉડાડો. પછી મેં મમ્મીને કીધું તું મમ્મી કે આપું. મેં કીધું આપ. મેં ચાલ લઈ પછી કુંવાસીની ઉપર ઓળે કે હું મેલડીમાંની દીકરી છું આવું બોલી. આજે એ લગભગ વરસાદના ટાઈમે મને સપનું આવ્યું હતું માં. અને તે 3 દિવસ પહેલાં મેં ગયે રવિવારે તમને પ્રાર્થના કરી મારે આવું છે તમારા છોકરાના જન્મદિવસમાં. પણ માં મારા હસબન્ડે ના પાડી કંઈ કારણના લીધે કે નહીં જવું. પણ આ રવિવારે પ્રાર્થના કરી કે મારે ચૂંદડીની સાલ લઈને આવું છે. અને મેં કીધું કે તમારી જોડે રૂબરૂ વાત થાય માં. અને હું આવીને અહીંયા કીધું અહીંયા શું કે પૂર્ચ પરત થાય ત્યાં મેં સાલ અને ચૂંદડી ઓઢાઈમાં. અને હું રોતી રોતી હું બોલી કે ભલે ત્યાં મેં આપી પણ તમારી જોડે રૂબરૂ વાત થાય ને માં તમે પૂરી કરી કે મારા જવાના પહેલા રામ મળી રહે. અને આ બધું કરવામાં મારો ભાઈનો સાથ છે. દર રવિવારે એ મને અહીંયા લઈને આવે છે. ભલે ભલે રામ એ મને કોઈ દિવસ તમારા માટે ના નહીં પાડતો માં. તો એ લાઈન જે લાઈન તમને આવતું હોય ભાઈ હોય એનો પતિ હોય ગમે તે તમારા માટે કોઈ ગાડી લઈને કોઈ સાધન લઈને કોઈ ખુશીના પૈસા આલે ને એનું ઋણ મારી પર ચઢે. આ ભાઈ છે કે તમે આ મારો ભાઈ છે. હા તો તમને જેટલા આશીર્વાદ મળે ને એના કરતા ડબલ તમારા ભાઈને મળે. જેમ કે મારા ભક્તને લઈને આવે માં તમારી ચૂંદડી લેવા માટે માં એ મારા જોડે અંગાત રખડ્યો. આખો દિવસ રખડ્યો ત્યાં માધુપુરા લાલ દરવાજા અમે જોડે જઈને આયા માં. જો તમારે ક્યારેય અફસોસ નહીં કરવો, ક્યારેય એ વાતનું દુઃખ નહીં લગાડવાનું કે માતાજી હાથર આવી ભાવથી લાયા અને માતાજીને હાથો હાથ રૂબરૂ આલી શક્યા નહીં. પણ તમે ત્યાં મારી મઢુલીમાં ત્યાં સામે ત્યાં કરી દો છો ને. ભલે સેવક આમ અડારી અને મૂકી દેતા પણ મારા ધામમાં કોઈ પણ વસ્તુ ભાવથી લાયેલા હશે ને એ બહુ પ્રેમપૂર્વક મેં માતાએ સ્વીકાર. તમે મને સાલ માંગી હું મારા ભાવથી ચૂંદડી લઈને આવી. એક સમય કદાચ સેવકોને એ વસ્તુની કદર નહીં હોય પણ મન મેલડીને તો એટલી કદર છે. એ મારા માટે એવી અમૂલ્ય ભેટ છે કે જે મોટા મોટા હોનાની વસ્તુ મને પ્રસન્ન ના કરે એટલી નાની વસ્તુ તમે લઈને આવો છો ને મારા હાથે. ભલે કોઈ કદર ના કરે પણ હું સોલંકી પેઢીની હું રામવારી મેલડી એ તમારા ભાવની એ લાયેલી વસ્તુની એટલી કદર કરું છું કે એની કોઈ સીમા નહીં. મારી બેને બી મને એવું કીધું તું આજે મેલડી મને મળીશ. મેં કીધું હા અગર સામેથી બોલશે તો હું ચોક્કસ મળીશ. કહો અવસર મળ્યો ને. હા માં તમે સામેથી મને બોલાવી રામ મળી રામ